પોલીસ સૂત્ર દ્વારા મળતી માહિતી અનુસાર ગત વર્ષના ઓક્ટોબર મહિનાની તારીખ 20 જાન્યુઆરી દરમિયાન ઠગબાજ ટોળકીએ જુદા જુદા ગ્રાહકો સાથે ફોન પર કોલ કરી પોતી સોફળિયા ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગ કંપનીના ગોલ્ડ એનાલિસિસ હોવાની ઓળખ આપી હતી. ત્યારબાદ ઇન્વેસ્ટમેન્ટમાં ઊંચું વળતર મળશે તેમ જણાવી રોકાણના નામે લાખો રૂપિયા ચેટી લીધા હતા. ઠગ ટોળકીના છેતરપિંડીના ભોગ બનેલ યુવકે સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે તારીખ 19/10/2022 રોજ દીપક મેઘજીભાઈ નારણજીભાઈ ગાજીપરા, રણછોડભાઈ કાનજીભાઈ પ્રેમજીભાઈ કણઝરિયા, હિરેનભાઈ સૌજીભાઈ સામજીભાઈ સોનગરા, ગોલ્ડ જસ્મીન ઠાકરજીભાઈ કુરજીભાઈ વિરમગામ નામોની ધરપકડ કરી હતી. આ ગુનામાં 1.5 મહિનાથી નાસ્તા ફરતા આરોપી તુષાર ગીરધરભાઈ છગનભાઈ ઘેટિયા ને ઝડપી પાડી વધુ આગળની તપાસ હાથ ધરી છે. સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં આ પૂર્વે એક ગુનો નોંધાયેલો હતો, જેમાં આઈપીસીની કલમ 406, 420, 120 બી તથા આઈટીએફની કલમ 66C, 66D અનુસંધાને ગુનાના કામે આ પૂર્વ 4 આરોપીઓની ધરપકડ થઈ હતી. ગુનામાં એ પ્રકારની ઘટના થઈ હતી કે યુબેસ્ટ નામની એક ટ્રેડિંગ કંપનીના નામે એક વોટ્સએપ નંબર અનનોન નંબર ઉપરથી સોફિયા નામની વ્યક્તિ તરીકે બોલું છું તેવું જણાવીને સુરતના જ એક ફરિયાદી પાસેથી ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી ખૂબ જ મોટું વળતર મળશે તેવી લાલચ આપીને વિશ્વાસ કેળવીને તેની સાથે કુલ 13,77,500 રૂપિયા ઇન્વેસ્ટ કરાવ્યા બાદ તેઓને પરત ન આપીને તેઓ સાથે છેતરપિંડી થયેલ હતી. આ ગુના અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરતા માનનીય પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સર, એડિશનલ સીપી ટ્રાફિક એન્ડ ક્રાઇમ સરત સિંઘલ સર, ડીસીપી ક્રાઇમ સુરત રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ આ પૂર્વ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. તપાસ આગળ હાથ ધરતા છેલ્લા 1.5 મહિનાથી નાસ્તા ફરતા અન્ય એક આરોપીની ધરપકડ કરીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આ આખું જે ઇન્વેસ્ટમેન્ટ કરાવવાથી જે ઇન્વેસ્ટમેન્ટ કરાવીને જે વિશ્વાસઘાત કરવામાં આવતું હોય છે તે ફ્રોડમાં